શ્રી રામ રક્ષા સ્તોત્રમ. આ રામ રક્ષા સ્તોત્ર રૂપી મંત્રના બુદ્ધ કૌશિક ઋષિ છે. સીતા અને રામચંદ્ર દેવતા છે. અનુષ્ટુપ છંદ છે. સીતા શક્તિ છે અને શ્રીમાન હનુમાનજી કિલક મંત્રનો મુખ્ય ભાગ છે તથા રામચંદ્રજીની પ્રસન્નતા માટે રામ રક્ષા સ્તોત્રના જપમાં વિનિયોગ કરવામાં આવે છે. ઇતિ ધ્યાનમ. જે ઘૂંટણ સુધી લાંબા હાથવાળા, ધનુષબાણ ધારણ કરવાવાળા, પદ્માસન વાળીને બેઠેલા છે, પિતાંબર ધારણ કરવાવાળા, જેના પ્રસન્ન નયન નૂતન કમળદળ સાથે સ્પર્ધા કરે છે તથા વામ ભાગમાં બિરાજેલા શ્રી સીતાજીના મુખ કમળને જે સ્મિતપૂર્વક નિહાળે છે, તે આજાન બાહુ ઘનશ્યામ અનેક પ્રકારના આભૂષણોથી સુશોભિત તથા વિશાળ જટાધારી શ્રી રામચંદ્રનું ધ્યાન ધરો. રઘુનાથનું ચરિત 100 કરોડ વિસ્તારવાળું અને તેનો એક એક અક્ષર પણ મનુષ્યના મહાન પાપોનો નાશ કરવાવાળો છે, જેનો નીલ કમળદળ સમાન શ્યામ વર્ણ છે, કમળદળ સમાન લોચન છે, જટાઓના મુકુટથી જે સુશોભિત છે, હાથમાં ધનુષ બાણ અને ખડગ છે, રાક્ષસોનો સંહાર કરવાવાળા તથા સંસારનું રક્ષણ કરવા માટે પોતાની લીલાથી જ અવતરેલા છે, તે અજન્મા સર્વવ્યાપક ભગવાન રામ, જાનકીજી અને લક્ષ્મણજી સહિતનું ધ્યાન કરીને બુદ્ધિમાન પુરુષ પાપોનો નાશ કરવાવાળા રામ રક્ષા સ્તોત્રનો પાઠ કરે. રામ, મારા મસ્તકનું રક્ષણ કરો. દશરથાત્મજ દશરથના પુત્ર રામ, મારા લલાટનું રક્ષણ કરો. કૌશલ્યાનંદન રામ, મારા નેત્રોની રક્ષા કરો. વિશ્વામિત્રને પ્રિય એવા રામ, મારા કર્ણની રક્ષા કરો. યજ્ઞ રક્ષક રામ, મારા નાકની રક્ષા કરો. લક્ષ્મણ પર વાત્સલ્ય રાખવાવાળા રામ, મારા મુખની રક્ષા કરો. વિદ્યાનિધિ શ્રી રામ, મારી જીભની રક્ષા કરો. ભરતવંદિત શ્રી રામ, મારા કંઠની રક્ષા કરો. દિવ્ય હથિયારવાળા શ્રી રામ, મારા ખભાનું રક્ષણ કરો. ભગ્નેશ કારમુખ મહાદેવનું ધનુષ તોડનાર શ્રી રામ, મારા બે બાહુઓનું રક્ષણ કરો. શ્રી સીતાપતિ શ્રી રામ, મારા બે હાથની રક્ષા કરો. જામદગ્ન જીત પરશુરામને જીતનાર શ્રી રામ, મારા હૃદયની રક્ષા કરો. ખરધ્વંસી ખર નામના રાક્ષસનો નાશ કરનાર શ્રી રામ, મારા મધ્ય ભાગની રક્ષા કરો. જામવનના આશ્રયરૂપ શ્રી રામ, મારી નાભીની રક્ષા કરો. સુગ્રીવેશ સુગ્રીવના સ્વામી શ્રી રામ, મારા કમરની રક્ષા કરો. હનુમંત પ્રભુ હનુમાનના પ્રભુ શ્રી રામ, મારા સાથળની રક્ષા કરો. રાક્ષસ કુલ વિનાશક શ્રી રામ, રઘુશ્રેષ્ઠ, મારા થાપાની રક્ષા કરો. સેતુકૃત સેતુ બાંધવાવાળા શ્રી રામ, મારા જાનુઓની રક્ષા કરો. 10 મુખાંતક રાવણને મારનાર શ્રી રામ, મારા જાંઘની રક્ષા કરો. વિભીષણને શ્રી આપનાર શ્રી રામ, મારા પગની રક્ષા કરો. અને હે રામ, મારા સંપૂર્ણ શરીરની રક્ષા કરો. શ્રીરામના બળથી યુક્ત એવી આ રક્ષાનો જે કોઈ પુણ્યવાન પુરુષ પાઠ કરે તે દીર્ઘાયુષી, સુખી, પુત્રવાન, વિજયી અને સંપન્ન થાય છે. પાતાળ પૃથ્વી આકાશમાં વિચરવાવાળા કપટી રાક્ષસ ઇત્યાદિ રામ નામથી રક્ષાયેલ મનુષ્યની સામું પણ જોઈ શકતા નથી. રામ, રામભદ્ર, રામચંદ્ર આ નામોનું સ્મરણ કરવાવાળો મનુષ્ય પાપોથી લેપાતો નથી અને ભોગો તથા મોક્ષ પ્રાપ્ત કરે છે. જગતનો વિજય કરનાર પુરુષ એકમાત્ર રામ નામના મંત્રથી સુરક્ષિત થઈ સ્તોત્રને કંઠમાં ધારણ કરી દે તો સંપૂર્ણ સિદ્ધિઓ તેના હાથમાં આવે છે. જે મનુષ્ય વજ્રપંજર જેવા આ રામ કવચનું સ્મરણ કરે છે તેની આજ્ઞાનો કદી ભંગ થતો નથી અને તેને સર્વત્ર જય જય અને વિજય મંગળ પ્રાપ્ત થાય છે. શ્રી મહાદેવજીએ રાત્રિના સમયે સ્વપ્નમાં જે રીતે આ રામ રક્ષાનો આદેશ આપ્યો તે જ રીતે પ્રાતઃકાળે જાગતાની સાથે જ બુદ્ધ કૌશિકે તેને લખ્યો છે. માનો કે જે કલ્પવૃક્ષનો બગીચો છે, સઘળા દુઃખોનો અંત કરવાવાળા છે, ત્રણેય લોકમાં સુંદર છે એવા તે શ્રી રામ અમારા પ્રભુ છે. તરુણ અવસ્થાવાળા, રૂપવાન, સુકોમળ, મહાબળવાન, કમળ સમાન વિશાળ નેત્રોવાળા, વલ્કલ અને કૃષ્ણ મૃગચર્મ ધારણ કરવાવાળા, ફળમૂળનો આહાર કરનારા, સંયમી, તપસ્વી, બ્રહ્મચારી, સર્વજીવોને શરણ આપનારા, સમસ્ત ધનુર્ધારીઓમાં શ્રેષ્ઠ અને રાક્ષસ કુળનો સંહાર કરવાવાળા એવા દશરથના 2 પુત્રો રઘુત્તમ રામ અને લક્ષ્મણ એ બંને ભાઈઓ અમારું રક્ષણ કરો. સંધાન કરેલું ધનુષ જેમણે તૈયાર રાખેલું છે, બાણને સ્પર્શ કરી રાખ્યો છે, અક્ષય બાણોથી ભરેલા ભાથાને ધારણ કરવાવાળા એવા શ્રી રામ અને લક્ષ્મણજી મારી રક્ષા કરવા માટે માર્ગમાં હંમેશા જ મારી આગળ ચાલે છે. હંમેશા સજ્જ કવચયુક્ત ખડક અને ધનુષ બાણધારી યુવાવસ્થાવાળા ભગવાન શ્રી રામ લક્ષ્મણજી સહિત મારી આગળ ચાલી મારા મનોરથોની રક્ષા કરો. ભગવાનનું કથન છે કે રામ દાશરથી સૂર, લક્ષ્મણાનુચર બલિ, કાકુસ્થ પુરુષ, પૂર્ણ કૌશલ્યે, રઘુત્તમ, વેદાંત વેદ્ય, યજ્ઞેશ, પુરાણ પુરુષોત્તમ, જાનકી વલ્લભ, શ્રીમાન અને અપ્રમેય પરાક્રમી એ નામોનો દરરોજ શ્રદ્ધાપૂર્વક જપ કરવાવાળો મારો ભક્ત બધા અસમયક યજ્ઞથી પણ અધિક ફળ મેળવે છે, એમાં કોઈ સંદેહ નથી. જે લોકો દુર્વાદલ સમાન શ્યામ વર્ણ, કમલનયન, પિતાંબરધારી ભગવાન રામનું આ દિવ્ય નામોથી સ્તવન કરે છે તે સંસાર ચક્રમાં પડતો નથી. લક્ષ્મણજીના વડીલ બંધુ રઘુકુળમાં શ્રેષ્ઠ, સીતાજીના સ્વામી, અતિ સુંદર, કાકુસ્તકુલ નંદન, કરુણાના સાગર, ગુણોના ભંડાર, બ્રાહ્મણો જેને પ્રિય છે, પરમ ધાર્મિક, રાજરાજેશ્વર, સત્યનિષ્ઠ, દશરથના પુત્ર, શ્યામ અને શાંત મૂર્તિ, લોકોમાં ખૂબ જ સુંદર, રઘુકુલ તિલક, રાઘવ અને રાવણના શત્રુ ભગવાન રામની હું વંદના કરું છું. રામ, રામભદ્ર, રામચંદ્ર, વિધાતા સ્વરૂપ રઘુનાથ પ્રભુ સીતાપતિને મારા નમસ્કાર છે. હે રઘુનંદન શ્રી રામ, હે ભરતાગ્રજ ભગવાન રામ, હે રણધીર પ્રભુ રામ, આપ મારું શરણ થાઓ.
હું શ્રી રામચંદ્રના ચરણોનું મનથી સ્મરણ કરું છું. શ્રી રામચંદ્રના ચરણોનું હું વાણીથી કીર્તન કરું છું. શ્રી રામચંદ્રના ચરણોને મસ્તક નમાવીને પ્રણામ કરું છું તથા શ્રી રામચંદ્રજીના ચરણોને હું શરણે જાઉં છું. રામ મારી માતા છે, રામ મારા પિતા છે, રામ મારા સ્વામી છે અને રામ જ મારા પ્રિય છે. દયામય રામચંદ્ર જ મારું સર્વસ્વ છે, જેના સિવાય બીજા કશાને હું બિલકુલ જાણતો નથી અને જાણીશ પણ નહીં. જેમની જમણી બાજુ લક્ષ્મણજી, ડાબી બાજુ જાનકીજી અને સામે હનુમાનજી બિરાજમાન છે તે રઘુનાથજીને હું વંદન કરું છું, જે ત્રણેય લોકમાં સુંદર સંગ્રામરૂપી રંગભૂમિમાં ધીર વીર કમળ જેવા લોચનવાળા રઘુવંશના નાથ, કરુણાની મૂર્તિ અને કરુણાના ભંડાર એવા શ્રી રામચંદ્રજીને શરણે જાઉં છું. મન્ના જેવી ગતિવાળા, વાયુ સમાન વેગવાળા, પરમ જીતેન્દ્રિય અને બુદ્ધિમાનોમાં શ્રેષ્ઠ છે તે પવનતનય વાનરોના આગેવાન શ્રી રામદૂત શ્રી હનુમાનજીને શરણે જાઉં છું. કવિતારૂપી ડાળી પર બેસીને મધુર અક્ષરવાળા મધુર રામ રામનું મીઠું ગાન કરનાર શ્રી વાલ્મીકી મુનિરૂપી કોકિલને હું વંદન કરું છું. સર્વ આપત્તિઓનો નાશ કરવાવાળા, સર્વ પ્રકારની સંપત્તિઓને પ્રદાન કરવાવાળા, લોકોમાં સુંદર એવા ભગવાન શ્રી રામચંદ્રને હું વારંવાર નમસ્કાર કરું છું. રામ રામ એવા પ્રકારની ગર્જના સંસારના સંપૂર્ણ બીજને શેકી નાખનારી, એ સઘળા સુખ સંપત્તિઓને મેળવી આપનારી તથા યમદૂતોને નસાડી મૂકનારી છે. રાજાઓમાં શ્રેષ્ઠ શ્રી રામજી હંમેશા વિજયને મેળવે છે. હું લક્ષ્મીપતિ ભગવાન રામનું ભજન કરું છું. જે રામચંદ્રએ સંપૂર્ણ રાક્ષસ સેનાનો નાશ કરી દીધો છે, હું તેમને પ્રણામ કરું છું. રામથી કોઈ મોટું સરળ નથી. હું તે રામચંદ્રનો દાસ છું. મારું ચિત્ત હંમેશા રામમાં જ લીન રહે છે. હે રામ, આપ મારો ઉદ્ધાર કરો. મહાદેવ પાર્વતીજીને કહે છે કે હે સુમુખી, રામ નામ વિષ્ણુ સહસ્ત્ર નામની બરાબર છે. હંમેશા રામ રામ આ પ્રકારે મનોહર રામ નામમાં જ રમણ કરું છું. ઇતિ શ્રી બુદ્ધ કૌશિક મુનિ વિરચિત શ્રી રામ રક્ષા સ્તોત્ર સંપૂર્ણમ. ઓમ શાંતિ શાંતિ શાંતિ.